નમસ્કાર મિત્રો, હું છું શૈલેષ રાવળ. સોશિયલ વર્ગ યુટ્યુબ ચેનલ ઉપર આપનું સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે જોઈશું કે મોબાઈલથી દિશાઓ કેવી રીતે જાણી શકાય. અગાઉના વિડીયોમાં આપણે જોઈ ગયા કે દિશાઓ, નકશાઓ વિશે. જો તમે તે વિડીયો હજુ સુધી ના જોયો હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપું છું, તેમાં જઈને જોઈ લેશો. તો આપણે શરૂઆત કરીએ મોબાઈલથી દિશા. આપણે સૌ જાણીએ છીએ કે દિશાઓ જાણવા માટે હોકાયંત્રનો ઉપયોગ થાય છે. હોકાયંત્રને અંગ્રેજીમાં કંપાસ કહે છે. હોકાયંત્ર કોને કહે છે? તો ચુંબકના ગુણધર્મને આધારે વિકસાવવામાં આવેલ સાધનને હોકાયંત્ર કહે છે. હોકાયંત્ર કાચથી ઢંકાયેલું બોક્સની અંદર એક ચુંબકીય સોય ધરી પર રાખેલી હોય છે, જે મુક્ત રીતે ફરી શકે છે. સોય ઉપર N અને S દર્શાવેલ હોય છે. હોકાયંત્રનો ઉપયોગ વહાણ, સ્ટીમર, સબમરીન, વિમાન વગેરેમાં દિશા નિર્ધારણ માટે થાય છે. મોબાઈલથી 3 રીતના દિશાઓ જાણી શકાય છે. આ 3 રીતમાંથી આપણને જે અનુકૂળ આવે તેનાથી જાણી શકીએ છીએ. સૌપ્રથમ જોઈએ તો તે છે ગૂગલ. ગૂગલમાં જઈને આપણે સર્ચ બોક્સમાં કંપાસ ઓનલાઈન સર્ચ કરીશું. સર્ચ કરતાં જે સૌપ્રથમ કંપાસ લખેલ છે તેના ઉપર આપણે ટચ કરીશું. આના ઉપર ટચ કરતાં તે આવી રીતના ઓપન થઈ જશે. કંપાસ વિશેની ફૂલ ડિટેલ્સ આપણે પછી જોઈએ. બીજી રીત જોઈ લઈએ આપણે. બીજી રીત જોઈએ તો તેમાં આપણે પ્લે સ્ટોરમાં જવાનું. પ્લે સ્ટોર ઓપન થઈ જાય. તેમાં સર્ચ બોક્સમાં કંપાસ ટાઈપ કરી દઈશું. આપણે તેને સર્ચ કરીશું. સર્ચ કરીશું એટલે તેમાં ઘણા બધા કંપાસ આવી જશે. તેમાંથી જેનું સારું રેટિંગ હશે, જે સૌથી વધારે ડાઉનલોડ થયેલ હશે, તે આપણે સિલેક્ટ કરી લઈને તેને આપણા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરી લઈશું. ત્રીજી રીત જોઈએ તો તેમાં મોટાભાગના એન્ડ્રોઈડ મોબાઈલમાં કંપાસ પહેલાંથી જ બાય ડિફોલ્ટ હોય જ છે. જેમ કે મારે અહીંયા પહેલાંથી જ કંપાસ આપેલો છે. તેના ઉપર ટચ કરીને આવી રીતના તે ઓપન થઈ જશે. ઉપર આપણે 2 રીતો જોઈ, તેમાં પણ કંપાસ આવી રીતના જ દેખાશે, જે આપણે અહીંયા તેની જાણકારી મેળવીએ. કંપાસમાં N એટલે કે નોર્થ, S એટલે સાઉથ, E એટલે ઈસ્ટ અને W એટલે વેસ્ટ. આવી રીતના 4 દિશાઓ આપેલી હોય છે. આ 4 દિશાઓ જે આપેલી છે તેની વાત કરીએ તો જે એમાં આ રેડ કલરનો એરો આપેલો છે, તે આ બંને તે ઉત્તર દિશા દર્શાવે છે. ચોક્કસ દિશા જાણવા માટે આપણે મોબાઈલને નીચેની સપાટી ઉપર એટલે કે ટેબલ ઉપર અથવા નીચે મૂકી દેશું. હાથમાં રાખીશું નહીં. જેમ આપણે મોબાઈલને ફેરવીશું તેમ તેની દિશા બતાવશે. હું અત્યારે મોબાઈલ ફેરવી રહ્યો છું તો તેમાં ડિસ્પ્લેમાં દિશા બતાવી રહી છે. મારો મોબાઈલ અત્યારે સીધો પકડું તો વેસ્ટ દિશા સાઈડ છે. અત્યારે હાલ હું આમ સીધો કરું એના તો તે ઉત્તર દિશા બાજુ જઈ રહ્યો છે. આ આપણને ઉત્તર દિશા બતાવે છે. અહીં વાત કરીએ તો આ દિશા બતાવે છે. આપણે જે બાજુ મોબાઈલ રાખીશું આપણો તે દિશા અહીંયા બતાવશે. દિશા બદલાઈ ગઈ. અહીંયા આપણી આ દિશાનું આ જે ભાગ છે તે દિશા બતાવે છે. આ ભાગ ઉત્તર દિશા બતાવે છે. આ બંને અક્ષાંશ અને રેખાંશ બતાવે છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો. આભાર.